Welcome my dear student. Today we will discuss unit number 1, Introduction to Estimation and Mode of Measurement. First one, estimation. Estimate for any construction work may be defined as the process of calculating the quantities and cost of the various items required in connection with the work. એટલે કે કોઈ પણ કન્સ્ટ્રક્શન વર્ક કે બાંધકામ ચાલુ કરતા પહેલાં એનો અંદાજિત ખર્ચો કેટલો થશે, એમાં કેટલા માલ સામાન એટલે કે મટીરિયલની જરૂરિયાત છે, કેટલો મજૂરી ખર્ચ થશે એટલે કે લેબર કોસ્ટ કેટલો આવશે, એનું તમે પ્રિડિક્શન એટલે કે અનુમાન જે કરવામાં આવે છે એને કહેવાશે એસ્ટિમેટ. હવે એક એક્ઝામ્પલથી સમજીએ તો કોઈ એક મકાન છે તો એ મકાન માટે અંદાજિત ખર્ચો કેટલો થશે. ફોર એક્ઝામ્પલ 25 લાખ રૂપિયા થાય છે. એની માટે કયા કયા મટીરિયલની જરૂર પડે છે? સિમેન્ટ, સેન્ડ, એગ્રીગેટ, સ્ટોન વગેરે મટીરિયલ. કેટલો મજૂરી ખર્ચ થશે, કયા કયા ટાઈપના લેબરની જરૂર પડશે, મેસન, કાર્પેન્ટર એક્સેટ્રા. આ બધાનું જ જે તમે અનુમાન બાંધો છો એટલે કે પ્રિડિક્શન કરો છો અને જે મળે છે એને કહેવાશે એસ્ટિમેટ. It is prepared by calculating the quantities from the dimension on the drawing for the various items required to complete the project and multiplied by unit cost of the item concerned. એટલે કે તમે હવે જોયું હશે તમારે જે આગળના સેમેસ્ટરમાં જે બિલ્ડિંગ ડ્રોઈંગ નામના સબ્જેક્ટ આવતા એની અંદર તમે કોઈ પણ મકાનનો પ્લાન, એલિવેશન અને સેક્શન બનાવતા. તો આ એસ્ટિમેટ કેના ઉપરથી પ્રિપેર થશે? તો જે ક્વોન્ટિટી છે એસ્ટિમેટ માટેની જે રિક્વાયર્ડ એ તમારા જે ડ્રોઈંગના ડાયમેન્શન છે. ફોર એક્ઝામ્પલ એક રૂમની અંદર દિવાલના ડાયમેન્શન આપેલા છે 4x5 એટલે કે 4 મીટર વિડ્થ છે અને 5 મીટર એની હાઇટ છે. તો કેટલી એની અંદર બ્રિકની જરૂર પડશે એ એના ડ્રોઈંગ ઉપરથી મળી જશે અને આના ઉપરથી તમારો આખો પ્રોજેક્ટ કમ્પ્લીટ થાય. અથવા તો તમારે કોઈ એક જગ્યાએ, દાખલા તરીકે એક સ્કૂલ બિલ્ડિંગ છે તો એની માટે એક ક્લાસનો કોસ્ટ કેટલો આવે છે, દાખલા તરીકે 10 લાખ રૂપિયા આવે છે અને ટોટલ ક્લાસ કેટલા છે 20, તો 20 મલ્ટીપ્લાય બાય 10 લાખ અને જે ટોટલ મળશે એ એનું એસ્ટિમેટ થયું. તો ફરીથી રિપીટ કરું છું, એસ્ટિમેટ ફોર એની કન્સ્ટ્રક્શન વર્ક મે બી ડિફાઇન્ડ એઝ ધ પ્રોસેસ ઓફ કેલ્ક્યુલેટિંગ ધ ક્વોન્ટિટીઝ એન્ડ કોસ્ટ ઓફ ધ વેરિયસ આઇટમ રિક્વાયર્ડ ઇન કનેક્શન વિથ ધ વર્ક. It is prepared by calculating the quantities from the dimension on the drawing for the various items required to complete the project and multiplying by unit cost of the item concerned. Need for estimation. શું કામ જરૂર પડે છે એસ્ટિમેટ કરવાની? તો ફર્સ્ટ, ટુ ascertain the necessary amount of money required by the owner to complete the proposed work. એટલે કે કોઈ પણ વર્ક જે શરૂ છે અથવા તો જે શરૂ થવાનું છે એની માટે કેટલા પૈસાની અંદાજિત જરૂર પડશે એ તમે એસ્ટિમેટ ઉપરથી કાઢી શકો. Requirement of controlled material such as cement and steel can be estimated for application to controlling the authorities. જો એસ્ટિમેટ તમે કાઢેલું હશે અગાઉથી તો તમને ખબર પડી જશે કે આ એક સ્લેબની અંદર કેટલા બેગ સિમેન્ટની જરૂર પડે છે, આ એક સ્લેબની અંદર કેટલા સ્ટીલની જરૂર પડે છે. એટલે કે કોઈ પણ જગ્યાએ જે બીજી ઓથોરિટી જે એક વર્ક કરે છે એને આપણે મટીરિયલ સપ્લાય કરીએ છીએ, એ મટીરિયલ જે સપ્લાય કરીએ છીએ વ્યવસ્થિત યુઝ કરે ને એનો તમે એના ઉપર કંટ્રોલ રાખી શકો. જો તમે એસ્ટિમેટ જ નહીં કાઢેલું હોય અને 25 બેગ એક સ્લેબની અંદર જરૂર હશે ને 30 મંગાવશે તો આપણે 5 બેગનો લોસ જશે. થર્ડ પોઈન્ટ, ટુ એસેસ ધ રિક્વાયરમેન્ટ ઓફ ટૂલ, plants and equipment required to complete the work according to the program. હવે આના ઉપરથી ખબર પડશે, દાખલા તરીકે સ્લેબનું વર્ક હોય અને સ્લેબના વર્કની અંદર તમે જે કોન્ક્રીટ પ્રિપેર થયું છે એ કોન્ક્રીટ તમે સ્લેબનો જે એરિયા છે એની ઉપર તમે સ્પ્રેડ કરો છો એ કોન્ક્રીટને, પણ એ સ્પ્રેડ થઈ ગયા પછી એનું સેટિંગ લાવવા માટે અથવા તો એને હોમોજીનિયસ બનાવવા માટે તમારે વાઇબ્રેટરની જરૂર પડશે. એ વાઇબ્રેટરનો કોસ્ટ કેટલો આવશે? હવે તમે ઓલ્ડ ટેકનિક જો
કન્સ્ટ્રક્શનની, તો બધા જ સ્લેબ વર્કની અંદર ફોર એક્ઝામ્પલ 15 ફ્લોરનું બિલ્ડિંગ હોય તો એ બિલ્ડિંગની ઉપર જે 15 ફ્લોરનો જે સ્લેબ કન્સ્ટ્રક્ટ થતો હોય એ સ્લેબ કન્સ્ટ્રક્ટ થતો હોય ત્યારે સિમેન્ટ કોન્ક્રીટ સપ્લાય કરવા માટે પહેલાં મજૂરોની જરૂર પડતી. પેલી પાલખી જેવું બાંધેલું હોય, નીચેથી તગારો ઉપર અંબાવતા જઈને પહોંચી જાય. હવે નવી ટેકનિક એ આવી ગઈ છે કે તમે હાઇડ્રોલિકથી ત્યાં ઉપર પહોંચાડી શકો છો. તો આપણને ખબર પડે એસ્ટિમેટ ઉપરથી કે 15 માળનું બિલ્ડિંગ છે તો 15મા માળ સુધી પહોંચાડવા માટે લેબરની જરૂર વધારે પડે, જ્યારે મશીન એક જ છે, હાઇડ્રોલિક એક જ વસ્તુની જરૂર પડશે. કોસ્ટમાં મે બી ડિફરન્સ હોઈ શકે છે, પણ કામ ઝડપથી થાય છે એ જોવાનું છે. કેમ કે લેબરથી જે કોન્ક્રીટ ઉપર જતું હશે એના કરતાં હાઇડ્રોલિકથી કોન્ક્રીટ વધારે સરળતાથી અને ઝડપથી પહોંચી શકે છે, તો તમારો ટાઈમ કન્ઝ્યુમિંગ થશે. નેક્સ્ટ, ફોર્થ, to fix up the completion period from the volume of work involved in the estimation. હવે તમે એસ્ટિમેટ કાઢેલો હશે તો ખબર પડશે અમુક વસ્તુની કે આટલા ટાઈમમાં આ વસ્તુ પૂરી થઈ જશે. દાખલા તરીકે એસ્કેવેશનનું કામ છે તો 5 દિવસ લાગશે, તો હવે તમે 5 દિવસ પછીના જે વર્ક છે એ આ એસ્ટિમેટ ઉપરથી તમે પ્રિપેર કરી શકશો કે હવે ફાઉન્ડેશનનું વર્ક સ્ટાર્ટ કરવું. ફોર એક્ઝામ્પલ ફાઉન્ડેશનને ફર્સ્ટ ફ્લોર કમ્પ્લીટ થઈ ગયો છે અને તમે સેકન્ડ ફ્લોરનું કન્સ્ટ્રક્શન સ્ટાર્ટ કરો છો, તો એવું કરી શકાય કે સેકન્ડ ફ્લોરનું કન્સ્ટ્રક્શન સ્ટાર્ટ હોય ત્યારે એની સાથે જ ફર્સ્ટ ફ્લોર ઉપર તમે પ્લાસ્ટરિંગ વર્ક કરી શકો એમ છો. Next, to draw up the construction schedule and the program and also to arrange the fund required according to the programming. એટલે કેટલી વસ્તુનું જો તમે એસ્ટિમેટ કાઢેલો હશે, એનું શેડ્યુલ હશે ને એનું તમારી પાસે પ્રોગ્રામ હશે તો એના ઉપરથી કેટલું ફંડ કઈ જગ્યાએ રિક્વાયરમેન્ટ છે એની ખબર પડશે. હવે તમે કોઈ પણ પ્રોજેક્ટ્સની અંદર તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો તો એ લોકો શું કરે છે, શરૂઆતમાં ડાઉન પેમેન્ટ ભરવાનું કહે છે. એ ડાઉન પેમેન્ટ કલેક્શન થઈ જાય એટલે થોડા ટાઈમ પછી કન્સ્ટ્રક્શન સ્ટાર્ટ કરે, એટલે એ ડાઉન પેમેન્ટથી એ કન્સ્ટ્રક્શન સ્ટાર્ટ થાય તો એસ્કેવેશન કે ફાઉન્ડેશન સુધીનું વર્ક પૂરું થઈ જાય. પછી પાછા આગળના વધારાના મની જે ઇન્વેસ્ટર છે એની પાસેથી મંગાવીને નેક્સ્ટ ટુ નેક્સ્ટ વર્ક કરતા જાય. તો એસ્ટિમેટ હશે તમારી પાસે તો એના પ્રમાણે કેટલા ફંડની રિક્વાયરમેન્ટ છે, જે ઇન્વેસ્ટર છે એના પાસેથી આપણે કેવી રીતને કયા ટાઈમે ફંડ લેવું અને જેની પાસે આપણે કોન્ટ્રાક્ટ આપેલો છે એ વ્યક્તિને કયા ટાઈમે ને કેટલું ફંડ એને આપવું એ એસ્ટિમેટ ઉપરથી ખબર પડી જશે. નેક્સ્ટ, ટુ ઇન્વાઇટ ટેન્ડર્સ એન્ડ પ્રિપેર બિલ ફોર ધ પેમેન્ટ. હવે આ કેવી વસ્તુ છે કે કોઈ પણ ગવર્મેન્ટ વર્ક હોય તો એના ટેન્ડર બહાર પડે છે. એ ક્યાંથી ટેન્ડર બહાર પડે? દાખલા તરીકે કોઈ એક રોડનું કામ છે તો એ રોડની અંદર કપચી કેટલી જોશે, એ ડામર કેટલો જોશે, કેટલા ટાઈમમાં પૂરું થશે ને કેટલા લેબરની રિક્વાયરમેન્ટ છે એ તમે જો એસ્ટિમેટ કાઢેલું હોય તો એના ઉપરથી તમને ખબર પડી જશે કે એક રોડ બનાવવા માટેનો અંદાજિત ખર્ચ 15 લાખ રૂપિયા છે, તો 15 લાખ રૂપિયા સુધીના ખર્ચ માટેના તમે ટેન્ડર મંગાવી શકશો અથવા તો ટેન્ડર તમે બનાવી શકશો. અને આ ટેન્ડર બનાવેલા હશે અથવા તો તમે જે એસ્ટિમેટ બનાવેલું છે તો તમે જ્યારે પેમેન્ટ કરો છો બિલનું ત્યારે એસ્ટિમેટ ઉપરથી ખબર પડી જશે કે અંદાજિત આટલો ખર્ચો હતો 15 લાખ રૂપિયા, તો 16 લાખ થાય, 17 લાખ થાય, ઓકે, પણ 25 લાખે પહોંચે છે તો તમે ત્યારે એસ્ટિમેટ ચેક કરી શકો કે આપણે શું ભૂલ કરેલી હતી અથવા તો સામેની વ્યક્તિએ શું ભૂલ કરેલી છે, એસ્ટિમેટ ઉપરથી ખબર પડી જશે. An estimate for an existing property is required for valuation. હવે આકરણી આવો શબ્દ આપણે સાંભળેલો છે. હવે એ કોઈ પણ ટેક્સ આપણે ભરવાનો આવે છે, જે હાઉસ ટેક્સ અથવા તો મિલકત વેરો જે આપણે ભરીએ છીએ એનું વેલ્યુએશન કેવી રીતે નક્કી થાય? તો એ વેલ્યુએશન એસ્ટિમેશન ઉપરથી નક્કી થશે. એના પ્લાન એલિવેશન સેક્શન એટલે કે જગ્યા કેટલી રોકેલી છે એના ઉપરથી એનો અંદાજિત આખો કોસ્ટ બહાર પડશે. એ કોસ્ટ પ્રમાણે આકરણી આવે. જેટલું મકાન મોટું એટલે આકરણી મોટી, જેટલું મકાન નાનું એટલી આકરણી નાની. બીજી વસ્તુ, જ્યારે તમે મકાન વેચવા માટે બહાર કાઢો છો તો એસ્ટિમેટ પ્રમાણે દાખલા તરીકે તમારે ખર્ચ થયો છે મકાન કન્સ્ટ્રક્ટ કરવાનો 25 લાખ રૂપિયા, તો તમે એ બજાર ભાવે વેલ્યુ કેવી રીતના ડિસાઇડ કરશો? તો એસ્ટિમેટ ઉપરથી 25 લાખ ખર્ચ થયો છે તો 5% કે 10% તમારું પ્રોફિટ એડ કરો અને 30 કે 32 લાખમાં તમે વેચો છો, તો આ એસ્ટિમેટ ઉપરથી પ્રિપેર થઈ શકશે. હવે એસ્ટિમેટ પ્રિપેર કરવું હોય તો કયા ડેટાની જરૂર પડશે? ડેટા રિક્વાયર્ડ ફોર એસ્ટિમેશન. ફર્સ્ટ, ટુ પ્રિપેર એન એસ્ટિમેટ, ડ્રોઈંગ કન્સિસ્ટ ઓફ પ્લાન, એલિવેશન એન્ડ સેક્શન through the important points along with the detailed specification giving a specific description of all workmanship, properties and proportion of material are required. હવે તમારી પાસે ડ્રોઈંગ જ નથી
હવે તમે કોઈ વસ્તુનું એસ્ટિમેટ કઢાવવા માટે કોઈ એક કોન્ટ્રાક્ટર પાસે જાઓ છો કે આ મારે 18x20નો પ્લોટ છે, તો એની અંદર એક બંગલોઝ મારે જનરેટ કરવાનું છે, કન્સ્ટ્રક્ટ કરવાનો છે, તો એનું એસ્ટિમેટ બનાવવા માટે આપણી પાસે રફ ડ્રોઈંગ અથવા તો ફાઇનલ ડ્રોઈંગની જરૂર પડશે. હવે ડ્રોઈંગ ઉપરથી શું ખબર પડે? પ્લાન, એલિવેશન અને સેક્શન. એ પ્લાન, એલિવેશન અને સેક્શન તમે બિલ્ડિંગ ડ્રોઈંગમાં જોઈ ગયા તો અમુક જગ્યાએ તમને નોટેશન આપેલા હોય. એ નોટેશન ઉપરથી ખબર પડે કે આ જગ્યાએ કયું મટીરિયલ વાપરવાનું છે, કોન્ક્રીટ યુઝ કરવાનું છે, સ્ટીલ યુઝ કરવાનું છે, વુડન યુઝ કરવાનું છે, કયા મટીરિયલનો યુઝ કરવાનો છે, તો એ પ્રમાણે એસ્ટિમેશન આપશે. કેમ કે તમે સ્ટીલ યુઝ કરો તો સ્ટીલનો કમ્પેરમાં વુડના એસ્ટિમેશનનો કોસ્ટ ડાઉન થશે સેમ વર્ક માટે. વુડની કમ્પેરમાં તમે કોન્ક્રીટ યુઝ કરશો તો વુડ કરતાં કોન્ક્રીટનો કોસ્ટ વધી જશે વુડની કમ્પેરમાં. તો જે એસ્ટિમેટ પ્રિપેર કરવાનો છે એની માટે જે રિક્વાયર્ડ ડેટા છે એ આ છે કે ડ્રોઈંગ તમારું કમ્પ્લીટ હોવું જોઈએ પ્લાન, એલિવેશન અને સેક્શન સાથે. એ ખાલી પ્લાન, એલિવેશન અને સેક્શન નહીં, પણ એની અંદર પ્રોપર સ્પેસિફિકેશન હોવું જોઈએ કે આ ટાઈપનું મટીરિયલ યુઝ કરવાનું છે અને આવી રીતે કરવાનું છે. અને ડિસ્ક્રિપ્શન આપવાનું છે ઓલ વર્કમેનશીપનું કે કેટલા મજૂરની જરૂર પડશે, કઈ પ્રોપર્ટીઝ, કેટલું પ્રોપોર્શન મટીરિયલનું. તમે જોવો છો સ્લેબની અંદર આપેલું હોય 1:2:4, તો એનો મતલબ એમ થાય કે 1 સિમેન્ટનું છે તો એના કરતાં ડબલ પ્રોપોર્શન સેન્ડનું છે, ને એના કરતાં ડબલ પ્રોપોર્શન એગ્રીગેટનું છે. તો આ જે ડેટા રિક્વાયરમેન્ટ છે એસ્ટિમેટની એ તમારે ડ્રોઈંગ ઉપરથી પ્રિપેર થશે. ટુ પ્રિપેર એન એસ્ટિમેટ, ડ્રોઈંગ કન્સિસ્ટ ઓફ ધ પ્લાન એન્ડ ધ એલિવેશન એન્ડ ધ સેક્શન થ્રુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ અલોંગ વિથ ધ ડિટેલ સ્પેસિફિકેશન. કમ્પ્લીટ અંદર આપેલું હોવું જોઈએ કે કઈ વસ્તુ ક્યારે યુઝ કરવાની છે અને કયા ટાઈપના મટીરિયલની અંદર. સ્લેબનું વર્ક હશે તો કોન્ક્રીટ આવે, વોલનું વર્ક હશે તો બ્રિક વર્ક આવશે, એક્સેટ્રા. નેક્સ્ટ, ક્વોલિટી ઓફ ગુડ એસ્ટિમેટર. હવે સારો એસ્ટિમેટર કોને કહેવાય? એનામાં શું ક્વોલિટી હોવી જોઈએ? ફર્સ્ટ, in preparing an estimate, the estimator must have good knowledge regarding the important rules of quantity surveying. અત્યારે રેરા આવી ગયું છે તો એ રેરાનું નોલેજ હોવું જોઈએ. બીજી વસ્તુ કે બજાર ભાવ કેટલો ચાલે છે, બજારની અંદર કેવી રીતે વર્ક થાય છે, બ્રિક વર્કનો ભાવ શું છે, કોન્ક્રીટ વર્કનો ભાવ શું છે, વુડન વર્કનો ભાવ શું છે, આ બધા જ. બીજી વસ્તુ કે એના ઇમ્પોર્ટન્સ રૂલ્સ જે ક્વોન્ટિટી સર્વિંગ માટેના હોવા જોઈએ એ બધા જાણતો હોવો જોઈએ. નેક્સ્ટ, હી મસ્ટ થ્રુલી અન્ડરસ્ટેન્ડિંગ ધ ડ્રોઈંગ ઓફ ધ સ્ટ્રક્ચર ફોર વિચ હી ઇઝ ગોઈંગ ટુ પ્રિપેર એન એસ્ટિમેટ. હવે ડ્રોઈંગ જ વાંચતા નહીં આવડતું હોય, એને રીડ કરતા નહીં આવડતું હોય કે આ મટીરિયલ કયું આપેલું છે, એ નોટેશન જે મટીરિયલનું આપેલું છે એ નોટેશન શું સૂચવે છે, કયા ટાઈપનું મટીરિયલ છે, કોન્ક્રીટ છે, વુડન છે, સ્ટીલ છે, એક્સેટ્રા. તો આ ડ્રોઈંગ એને પ્રોપર રીડ કરતા આવડવું જોઈએ કેમ કે એના ઉપરથી જ એસ્ટિમેટ બનવાનું છે. હી ઓલ્સો બી ક્લિયરલી ઇન્ફોર્મ અબાઉટ ધ સ્પેસિફિકેશન શોવિંગ નેચર એન્ડ ક્લાસ ઓફ વર્ક એન્ડ ધ મટીરિયલ ટુ બી યુઝડ બીકોઝ ધ રેટ એટ વિચ વેરિયસ ટાઈપ ઓફ વર્ક. એટલે કે સ્પેસિફિકેશન અને જે વર્કનો નેચર છે, એસ્કેવેશન હશે તો એસ્કેવેશનનો કોસ્ટ, લેબર કોસ્ટ છે એ કન્સ્ટ્રક્શન કોસ્ટ કરતાં વધારે હશે એક બ્રિક વર્કના કોસ્ટ કરતાં. તો આ બધાનું જ નોલેજ હોવું જોઈએ, કયા ટાઈપનું નેચર છે, ક્લાસ ઓફ વર્ક કયું છે, મટીરિયલ કયા ટાઈપનું તમે યુઝ કરવાનો છો. તમે સ્ટોન વર્ક કરાવતા હોય તો એનો લેબર કોસ્ટ હાઈ જાય પ્લાસ્ટરિંગ વર્ક કરતાં. નોલેજ ઓફ ધ ડિટેલ ઓફ કન્સ્ટ્રક્શન વર્ક. આખા કન્સ્ટ્રક્શન વર્કની એને ડિટેલ ખબર હોવી જોઈએ. એક્સપિરિયન્સ ઇન કન્સ્ટ્રક્શન વર્ક. જેટલો એક્સપિરિયન્સ વધારે એટલું એને એસ્ટિમેટ બનાવવાનું પાવરફુલ થશે. હેવિંગ ઇન્ફોર્મેશન રિગાર્ડિંગ ધ મટીરિયલ રિક્વાયર્ડ, મશીનરી નીડેડ, ઓવરહેડ પ્રોબ્લેમ એન્ડ કોસ્ટ ઓફ ઓલ કાઇન્ડ. કયા મટીરિયલની જરૂરિયાત છે, કયા મશીનરીની જરૂરિયાત છે, એક્સ્ટ્રા ખર્ચા કયા આવે એમ છે, કયા પ્રોબ્લેમ્સ જનરેટ થાય એમ છે, આ બધી જ વસ્તુની એને ખબર હોવી જોઈએ. નેક્સ્ટ, ગુડ જજમેન્ટ વિથ રિગાર્ડ ધ ડિફરન્ટ લોકેશન્સ, ડિફરન્ટ લોકાલિટીઝ, ડિફરન્ટ જોબ્સ એન્ડ ડિફરન્ટ વર્કમેન. હવે કોઈ એક વ્યક્તિ ગુજરાતની અંદર કામ કરે છે અને એ વ્યક્તિને ઉત્તરાખંડની અંદર બીજું કામ સોંપવામાં આવે છે તો એ બધી જ જગ્યાએની લોકાલિટીઝ, એની ડિફરન્ટ ટાઈપ્સની જોબ, એ જગ્યાએ વર્કમેનશીપ એ અલગ હશે. તો આ બધી જ વસ્તુનું જજમેન્ટ એને આવડવું જોઈએ કે કઈ વ્યક્તિ સાથે કેવી રીતે કામ કરવાનું છે. સિલેક્શન ઓફ ગુડ મેથડ ફોર પ્રિપેરિંગ એન એસ્ટિમેટ. હવે મેં એક એક્ઝામ્પલ આપેલું તો આગળ એસ્ટિમેટની આપણે ડેફિનેશન જોઈ ત્યારે કે તમે કોઈ પણ એક સ્કૂલ છે તો એ સ્કૂલનો એક ક્લાસરૂમનો કોસ્ટ એની સાથે નંબર ઓફ ક્લાસરૂમ તો ડાયરેક્ટ કોસ્ટ મળશે. બધાનું અલગ કરવા જવાનું ન હોય તો આવી એક એક્સ્ટ્રા મેથડ એને આવડવી જોઈએ.